हेलो फूडीज, धैर्या's क्रिएशन गुजराती में आप सबનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા। તો ઢોકળા કે મુઠિયા સાથે સર્વ થતી લસણની ચટણી બનાવવા માટે આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે। તેની અંદર 20 કળી લસણની લીધી છે। આ કળી મોટી સાઇઝની છે, એ વાતનું ધ્યાન રાખવું। હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કરીશું। ચટણીનો કલર સરસ આવે એ માટે આપણે અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર વાપરી રહ્યા છીએ। તો 1.5 ટેબલસ્પૂન જેટલું મેં અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર વાપર્યું છે। ત્યારબાદ હવે આની અંદર આપણે આનો ટેસ્ટ વધારવા માટે હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું। ત્યારબાદ તીખાસ માટે આપણે અહીંયા એક લીલું મરચું ઉમેરી રહ્યા છીએ। આ મીડિયમ તીખું એવું મરચું છે। જો તમે તીખાસ વધારે ખાતા હો તો 2 મરચાં નાખી શકો છો। હવે આની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલું મગફળીનું તેલ નાખીશું। મગફળીના તેલથી ચટણીનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે। ત્યારબાદ આની અંદર આપણે હાફ કપ જેટલું દહીં ઉમેરીશું। તો દહીં બહુ ખાટું ન લેવું, એ વાતનું ધ્યાન રાખવું। તો એકદમ ઠંડુ દહીંનો મેં ઉપયોગ કર્યો છે, જેનાથી ચટણી સરસ લાગે છે। ગરમ ગરમ ઢોકળા સાથે ઠંડી ઠંડી ચટણીની મજા જ કંઈક અલગ છે। તો હવે આ બધી વસ્તુને આપણે પીસી લેશું। નહીં દહીંનું પ્રમાણ તમને જેટલી ચટણી પાતળી જોઈતી હોય એ પ્રમાણે કરવું। તો તમે જોઈ શકો છો સરસ મજાની આપણી ઢોકળા કે મુઠિયા સાથે સર્વ થતી લસણની ચટણી તૈયાર છે। આ લસણની ચટણીનો ટેસ્ટ એકદમ અલગ હોય છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય ને તો પ્લીઝ મને સપોર્ટ કરજો। મને સપોર્ટ કરવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, મારા વિડીયોને લાઇક અને શેર કરી શકો છો। બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી હિટ કરજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે। હું ફરી મળીશ હજી એક નવા વિડીયો સાથે। ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ।